બધાને જય માતાજી। આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે જે રીતે તમે વોટ્સઅપને ઉપયોગ કરો છો એ રીતે તમારા મોબાઈલમાં જે મેસેન્જર છે એને પણ તમે એ રીતે ઉપયોગ કરી શકો છો। તમે એમાં ફોટા મોકલી શકો છો, કોઈ સાથે વાત કરી શકો છો। તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો, વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી નવો વિડીયો સૌ પહેલાં તમને મળે। તો ચાલો વિડીયો ફટાફટ ચાલુ કરીએ। તો ચાલો આપણે ફટાફટ મોબાઈલના મેસેજરને ઓન કરી લઈએ। તો તમારે હા બધું મેસેજરને ઓન કરો છો તો આ વિડીયો તમે કાપીને નહીં જોતા, વિડીયો પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો। વિડીયોને હજી તમે લાઇક ન કરી, વિડીયોને લાઇક કરી દેજો। તો આ રીતે આપણા મોબાઈલનું મેસેન્જર ઓન થઈ ગયું। આની અંદર તમને બધા આપણા કંપનીના મેસેજ આવતા એ તમને આ રીતે જોવા મળતા છે। તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળતો છે સેન્ડ મેસેજ। તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ અહીં તમારે કોઈ પણ જેને મેસેજ મોકલવાનો હોય એનું નામ ત્યાં સર્ચ કરવાનું છે। એનું નામ સર્ચ કર્યા બાદ ઉપર સિલેક્ટ કરી લેવાનું। સિલેક્ટ કર્યા બાદ અહીં તમને એક ઓપ્શન જોવા મળી જશે સેટનો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ તમારો કોઈ પણ મેસેજ એને સેન્ડ કરવો હોય, આપણે વોટ્સઅપમાં જે રીતે સેન્ડ કરીએ છીએ એ રીતે તમે અહીંથી સેન્ડ કરી શકો છો। અત્યારે બધાને બિલકુલ ફ્રીમાં જ તમે સેન્ડ કરી શકો છો, કેમ કે બધા ઇન્ટરનેટ કરે છે, એમાં હોય SMS તો ફ્રીમાં જ આવે છે તમારે। તો આ રીતે તમે મેસેજ કરી શકો છો। અહીંયા તમારે સિમ કાર્ડનો જે ઓપ્શન તમને જોઈ ગયો, આ રીતનું લખેલો પણ મેસેજ તમને જોવા મળ્યા છે, તમારા એટલા મેસેજ કપાઈ જાય એમ એ રીતના તમને ઓપ્શન પણ જોવા મળ્યા છે। અહીંયા તમે સિમ કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સિમ કાર્ડ સિલેક્ટ કરી લેવાનું। જે સિમ કાર્ડમાં તમારે મેસેજ મોકલવાનો એ સિમ કાર્ડ અહીંયા સિલેક્ટ કરી લેવાનું। અને હવે જો આની અંદર તમે આ રીતના ઇમોજન પણ મોકલી શકો છો, કોઈ પણ તમે આ રીતે ઇમોજન તમારે મોકલવો હોય, આપણે વોટ્સઅપમાં જે રીતે મોકલી છે એ રીતે તમે આની અંદર પણ મોકલી શકો છો। તો આ રીતે મેં કોઈ પણ એક ઇમોજન ઉપર ક્લિક કરી દીધું, આ રીતે હું સેન્ડના ઓપ્શનમાં ક્લિક કરી તો એ સેન્ડ થઈ જશે, જોઈ શકો છો આ રીતે। તો આપણે જે રીતે વોટ્સઅપમાં વાત કરો એ રીતે તમે આની અંદર વાત કરી શકો છો। તમારું ઇન્ટરનેટ પૂરું થઈ જાય તો તમે આ રીતે પણ વાત કરી શકો છો। હવે હું તમને એ સમજાવી દઉં તમારે ફોટા કેવી રીતે મોકલવા। તમે આપણે વોટ્સઅપમાં જે રીતે ફોટા મોકલી છે કોઈ પણને એ રીતે તમે પણ ફોટા મોકલી શકો છો। તો અહીંયા તમને જોઈ તો મેસેજનો એક ઓપ્શન આવી ગયો, એટલા મેસેજ તમારે રહેશે। અને અહીંયા તમને એક ઓપ્શન જોવા મળતો તો પ્લસનો, તો પ્લસના આઇકન ઉપર તમે ક્લિક કરી દેશો એટલે તમારા મોબાઈલની ગેલેરી હેઠે ઓપન થઈ જશે આ રીતે। તો હું કોઈ પણ એક ફોટાને મેં આ રીતે સિલેક્ટ કરી દો, સિલેક્ટ કર્યા બાદ અહીં તમે સેન્ડના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે એ ફોટો અહીંયા સેન્ડ થઈ જશે। તો આ રીતે તમે એની અંદર ફોટા અથવા વિડીયો કોઈ પણ વસ્તુ તમે મેસેજ મોબાઈલ મેસેજથી સેન્ડ કરી શકો છો। તો આ રીતે તમે જે રીતે વોટ્સઅપ ઉપયોગ કરો એ રીતે તમારા મોબાઈલના મેસેજને તમે ઉપયોગ કરી શકો છો। અને મેં તમને બધું સમજાવી દીધું તમારે કઈ રીતે ઉપયોગ કરવાનું છે તમારા મોબાઈલના મેસેજને। તો જેને આ વિડીયો પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે ને બધી વસ્તુ સમજાઈ ગઈ છે અને હજી વિડીયોને લાઇક ન કરી, વિડીયોને લાઇક કરી દેજો, એટલો મને સપોર્ટ કરજો। તો આ રીતે આપણે આ વિડીયો પૂરો કરીએ અહીંયા, અને આ વિડીયો જોવા માટે બધાને થેન્ક યુ।